गुड मॉर्निंग स्टूडेंट। आज आप प्रकरण एक में आगे बढ़िए ये पहला थोड़ी माहिती तमने आपूं के तमे छापाओं में वाँचू हशे के हवे पछी शिक्षण की पद्धति बदलावानी छे। 10+2 ने बदले 5+3+3+4 पद्धति अपनावाशे। विगतो पण तमे वाँची हशे। बीजू एक अगत्यनु के आपणे जाणीए छीए के कोईपण देश पोतानी सरहदोनी रक्षा एना सैनिकों द्वारा करे। आपणे भले रात्रे ऊँगता आईए पण सैनिकों आपणा माटे रात दिवस जागी सरहदनी रक्षा करे छे अने आपणा देशने अखंडित अने सुरक्षित राखे छे। तमे आ कोरोनाना काळमां ज्यारे नवी चे कोई सीरियलो नहोती आवती त्यारे रामायण महाभारत कृष्ण विष्णु पुराण आ बधामां जोयुं हशे के त्यारे जे कई सैनिकों हता ए एमना बाहुबळ वडे युद्ध जीतता अथवा एनी पासेना धनुष गदानो उपयोग थतो। समय बदलातो गयो, आगळ वधतो गयो, टेक्नोलॉजी विकसती गई अने बाहुबळने बदले शस्त्रों द्वारा जो आपणो सैनिक सज्ज होय तो आपणे सारी रीते युद्ध पार पाड़ी शकीए। तमे बे दिवस पहेला जोयुं हशे કે આપણે આપણને ફ્રાન્સ તરફથી અથવા તો આપણે ફ્રાન્સને જે ઓર્ડર આપ્યો હતો એના 5 રફાલ વિમાનો અંબાલા એરફોર્સમાં આવ્યા। કુલ 36 વિમાનો આવવાના છે। આ એક અત્યંત આધુનિક ઘાતક વિમાન છે કે જે એશિયા ખંડમાં કોઈની પણ પાસે નથી અને અહીંયા બેઠા બેઠા ભારતની સરહદમાં રહીને બીજા ઉપર નક્કી કરેલા સ્થાને એ સચોટ મારણ કરી શકે એવી એની ટેકનોલોજી છે। એટલે કે આપણી આજુબાજુ બનતા બનાવો વિશે પણ હવે તમારે ધીમે ધીમે માહિતગાર થવું જોઈએ। કોરોના ચાલુ જ છે, કેસો આવે જ છે, સાજા પણ એટલા થઈ રહ્યા છે, પણ સતર્કતા રાખવી ઘણી જરૂરી છે। તમે પણ કામ વગર ભારત ન જતા, જવું પડે તો એક સાથે બધા કામ પતાવજો, માસ્ક વગર તો પગલું પણ ઘરની બહાર ના મૂકતા, હાથ સેનિટાઈઝ કરજો, પાણીથી ધોતા રહેજો અને ફિઝિકલ ડિસ્ટન્સ જાળવી રાખજો। જો આટલા સાવચેતીના પગલાં આપણે લઈએ તો આપણે કોરોના સામે સારી રીતે લડી શકીએ। રિકવરી રેટ પણ વધી રહ્યો છે એટલે ચિંતાનું કંઈ કારણ નથી, પણ કોરોના તો છે જ, એને નથી એમ માનીને માર્ચ મહિના પહેલાં જે રીતે જીવતા હતા એ રીતે હવે જીવી ન શકાય। એ બદલાવ આપણે સ્વીકારવો જ રહ્યો, માનવો જ રહ્યો અને એનું પાલન કરવું જ રહ્યું। જો આટલું કરીએ તો કોરોના સામેની લડાઈ થોડીક સહેલી થઈ જાય। બીજું એનો ડર રાખવાની જરૂર નથી, નહીં તો શારીરિક કોરોના નહીં થાય પણ માનસિક કોરોનાથી પીડાશો, એની અસર ઇમ્યુનિટી પર પણ પડશે અને આપણે કોરોના તરફ જઈશું, માટે સતર્કતા રાખજો। આટલી વાતો પછી આપણે હવે આપણા પ્રકરણ પર જઈએ કે ગયા 2-3 લેક્ચર દરમિયાન
આપણે સંખ્યાઓના ગુણધર્મ વિશે શીખી રહ્યા છીએ. એમાં આપણે પ્રાકૃતિક સંખ્યાઓ જોઈ, પૂર્ણ સંખ્યાઓ જોઈ, પૂર્ણાંક સંખ્યાઓ જોઈ અને સમય સંખ્યા જોઈ કે જેનું સ્વરૂપ પી અપોન ક્યુ સ્વરૂપનું હોય અને ક્યુ જે છેદમાં આવે એનું મૂલ્ય ક્યારેય શૂન્ય ન હોઈ શકે. સાથે સાથે જોયું કે દરેક પ્રાકૃતિક પૂર્ણ કે પૂર્ણાંક સંખ્યાઓ અંતે તો સમય જ છે, કારણ કે છેદમાં એક તો લખી જ શકાય છે, પણ બધી જ સમય સંખ્યાઓ પૂર્ણ પ્રાકૃતિક કે પૂર્ણાંક ન પણ હોઈ શકે. અને મેં તમને છેલ્લે કહ્યું હતું કે આટલું જો તમે બરાબર સમજી લો અને મેં તમને આ નોટ આપીએ તમે લખી લીધી હોય અને તૈયાર કરી હોય તો આજે આપણે ચોપડીને માંથી અમુક દાખલાઓ અથવા તો ઓબ્જેક્ટિવ કરવાનો પ્રયત્ન કરીએ, એટલે તમને પણ ખ્યાલ આવશે કે આ ગુણધર્મો ઉપરથી કઈ રીતે પ્રશ્ન પૂછી શકાય. તમે જો તૈયાર કર્યું હોય તો તમને કેટલું આવડે છે અથવા તો કોઈ પણ પ્રશ્નને કઈ રીતે વિચારવો પડે. તો તમે બોર્ડ પર જુઓ કે મેં લખ્યું છે કે વિધાનો સત્ય છે કે અસત્ય તે નક્કી કરો. એમાં પહેલું જ માન લો કે વાક્ય આપણે લઈએ, દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે. આ વાક્ય સાચું છે કે ખોટું એ આપણે વિચારવાનું છે. હવે દરેક પૂર્ણ સંખ્યા એટલે કે પૂર્ણમાં તો 1, 2, 3, 4 વગેરે આવે, જ્યારે પ્રાકૃતિક 1થી શરૂ થાય, 0નો સમાવેશ ન થાય, એટલે બધી પૂર્ણ સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યા થઈ શકે નહીં, માટે આ વાક્ય અસત્ય છે. આવી જ રીતે આપણે એક બીજું વાક્ય લઈએ, દરેક પૂર્ણાંક એ સમય સંખ્યા. તો જુઓ પૂર્ણાંક સંખ્યાઓ કઈ, તો કે -3, -2, -1, 0, 1, 2 વગેરે. આ દરેકની નીચે આપણે એક તો મૂકી જ શકીએ, તો આ બધી જ સમય સંખ્યાઓ થઈ ગઈ, માટે આ વાક્યને આપણે સાચું. ત્રીજું છે, દરેક સમય સંખ્યા એ પૂર્ણાંક છે. હવે આ વાક્ય ખોટું થશે. કઈ રીતે ખોટું થશે? તો -4 લીધા તો પૂર્ણાંક થઈ, પણ 2/3 લો તો એ પૂર્ણાંકમાં આવતી નથી, માટે આ વાક્ય કોઈ સંજોગે સાચું થઈ શકે નહીં. ત્યાર પછી એક વાક્ય આપણે લઈએ, દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો જો પ્રાકૃતિક સંખ્યા 1, 2, 3, 4 અને પૂર્ણ સંખ્યાઓ 0, 1, 2, 3, 4, તો આનો સમાવેશ તો બંનેમાં થઈ ગયો, માટે આ વાક્ય પણ સાચું છે. હજી એકાદ પ્રયત્ન કરીએ વધારાનો, કે જેથી તમને ગુણધર્મોની અગત્યતા શું છે એ આ દાખલાઓ નાના ગણાથી તમારા મગજમાં બરાબર સમજાઈ જશે, અને ગુણધર્મો તૈયાર કરવા કેટલા અગત્યના છે એ પણ તમને ખ્યાલ આવી જશે. ત્યાર પછી પાંચમું આપણે લઈએ, દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે.
હવે તમે જુઓ કે પૂર્ણાંકમાં માઇનસ ત્રણ આવે, માઇનસ બે આવે, માઇનસ એક, ઝીરો, એક, બે, ત્રણ, તો આ બધી હજી પૂર્ણ સંખ્યાઓ આવી ગઈ, પણ માઇનસ આવતા માટે બધી જ પૂર્ણાંક સંખ્યાઓ પૂર્ણ સંખ્યા થાય નહીં, આ વાક્ય પણ અસત્ય છે. ત્યાર પછીનું હજી એક લઈએ, દરેક સમય સંખ્યા દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, કારણ કે માની લો કે હું માઇનસ બે લઉં, ત્રણ લઉં, તો માઇનસ એક તો થાય નહીં, બીજું ત્રણ અપોન એક. પણ માની લો કે બે અને ત્રણ બંને હું લઉં, તો એની વચ્ચે તો ઘણી બધી સમય સંખ્યા થાય, જે અપૂર્ણાંકમાં હોય એ પૂર્ણ સંખ્યા ન થાય, માટે આ વાક્ય પણ ખોટું થશે. તો આવા નાના નાના દાખલાઓ તમે કરવાનો પ્રયત્ન કરજો, કે જેથી તમને સંખ્યાઓના જે ગુણધર્મો વિશે આપણે માહિતી મેળવી એ તમે સારી રીતે સમજી શકો. ત્યાર પછી મેં તમને બે ત્રણ દાખલા કરાવ્યા હતા કે આ બે સંખ્યાઓ વચ્ચેની પાંચ સમય સંખ્યા શોધો, ત્રણ સમય સંખ્યા શોધો. તો તમારા માટે ત્રણ અને ચાર વચ્ચેની ત્રણ સમય સંખ્યા શોધો. તો મેં કહ્યું હતું એ પ્રમાણે, એ બરાબર ત્રણ, બી બરાબર ચાર. સૂત્ર હવે તમને યાદ જ હોવું જોઈએ. તો ત્રણ વત્તા ચાર છેદમાં બે એટલે સાત અપોન બે. બીજી સંખ્યા એ બરાબર હું ત્રણ જ લઈ લઉં અને બી બરાબર જે આપણો જવાબ આવ્યો એ સાત અપોન બે મૂકું, તો એ વત્તા બી છેદમાં બે એટલે કે ત્રણ વત્તા સાત અપોન બે છેદમાં બે. લસા લેવાનો એટલે અંશનો લસા બે, અહીંયા તો એક ગણાય જ, એટલે ત્રણ દુ છ વત્તા સાત છેદમાં બે એટલે તેર અપોન બે ગુણ્યા બે, તેર અપોન ચાર. આ તમારી બીજી સંખ્યા થઈ. મને આશા છે કે તમને સમજાઈ ગયું છે. તો આજે ત્રીજી સંખ્યા શોધવાની છે એ હું તમારા માટે હોમવર્કમાં આપી દઉં કે જેથી તમને કોઈ પ્રોબ્લેમ ના થાય. આવી જ રીતે તમે ત્રણ અપોન પાંચ અને ચાર અપોન પાંચ વચ્ચેની ત્રણ સમય સંખ્યા શોધજો, કે જે હું તમને હોમવર્ક તરીકે આપું છું. તો આવા દાખલાઓ દ્વારા તમે સમજી શકશો કે આપણે ગુણધર્મના ઉપયોગથી આ દાખલાઓ આરામથી કરી શકીએ. હવે આવે છે અસમય સંખ્યાઓ. જે સંખ્યાઓ સમય નથી એ બધી અસમય કહેવાય. બહુ જ સીધી વાત છે કે નહીં? અથવા બીજી રીતે અસમય સંખ્યાઓ, એક સિમ્પલ તમારી વ્યાખ્યા એવી થાય, જે સમય નથી તેવી બધી સંખ્યાઓ
ખાસ સમય કહેવાય. આ વ્યાખ્યા તરીકે બરાબર છે, પણ ગણિતની દ્રષ્ટિએ જોઈએ એટલી સ્પષ્ટતા આમાં નથી. તો આપણે એ સ્પષ્ટતા દ્વારા વિચારીએ. સમય નથી, સમય નથી એટલે કે પી અપોન ક્યુ સ્વરૂપ નથી. તો જે સંખ્યાને જો પી અને ક્યુ પૂર્ણાંક હોય અને તેને પી અપોન ક્યુ સ્વરૂપે મૂકી ન શકાય તેવી સંખ્યાઓને અસમય સંખ્યાઓ કહે છે. હવે જુઓ, વર્ગમૂળ બે, વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ પાંચ, વર્ગમૂળ સાત, વર્ગમૂળ અગિયાર, આ બધી અસમય સંખ્યાઓ છે. આની કિંમત પણ આપણે જાણતા નથી. હવે કોઈ એમ પૂછે કે વર્ગમૂળ સોળ સમય છે કે અસમય, તો વર્ગમૂળ જોઈને તમે જરા પણ એમને વિચારી લેતા કે અસમય છે. સોળ એ પૂર્ણવર્ગ સંખ્યા છે. આનો જવાબ ચાર થઈને ચાર અપોન એક એટલા સમય થઈ ગઈ. માટે જ્યારે પણ સમય કે અસમય વિશે વિચારવાનું હોય ત્યારે જો સાદુરૂપ થતું હોય તો પહેલાં એને સાદુરૂપ આપવું પડે. હવે હું તમને આવો જ એક નાનો ઉદાહરણ બીજું આપું કે જેથી તમે સમય ને અસમય વચ્ચેનો તફાવત સારી રીતે સમજી શકશો. વર્ગમૂળમાં ત્રણ નો વર્ગ વત્તા ચાર નો વર્ગ આ સમય છે કે અસમય? તો ત્રણ નો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, સોળ ને નવ પચીસ, પણ પચીસ તો પૂર્ણ વર્ગ છે માટે પાંચ, અને પાંચ અપોન એક કહેવાય, માટે આ સમય છે અસમય નથી. માની લો કે નવ વત્તા સત્તર તો છવ્વીસ થયા, અસમય થઈ. આને આપણે આગળ કંઈ બતાવી શકતા નથી. માની લો કે તમને બે નો વર્ગ વત્તા એક નો વર્ગ તો ચાર વત્તા એક પાંચ, વર્ગમૂળ પાંચ, અસમય છે. એટલે કે સમય અને અસમય માટે તમારે આવી રીતે વિચારવું પડે. હવે આ અસમય સંખ્યા વિશે આપણે ઘણું બધું શીખવાનું છે. જે અગાઉના ધોરણમાં તમે ઘણું મર્યાદિત શીખ્યા છો, એટલે કે આપણે આ પ્રકરણમાં સૌથી અગત્યનો જો ટોપિક હોય તો એ આ અસમય સંખ્યા છે કે જેના વિશે આપણે હવે શીખવાનો પ્રયત્ન કરશું. પણ એના માટે હું તમને સીધે સીધું શીખવાડું અથવા તો નિયમ આપી દઉં અથવા તો કોઈ વાક્ય કહું કે આનો અર્થ આવો જ થાય, તો એના કરતાં પહેલાં હું તમને એક બે ઉદાહરણ આપું છું. કે માની લો કે હું આઠ ભાગ્યા ચાર કરું છું. હું આઠ ભાગ્યા બે કરું છું. હું અઠાવન ભાગ્યા બે કરું છું. હું દસ ભાગ્યા બે કરું છું. હું દસ ભાગ્યા ચાર કરું છું. હવે આપણને ભાગાકાર તો આવડે જ છે, ચાર દુ
શેષ શૂન્ય, બે ચોકુ આઠ, શેષ શૂન્ય. અહીંયા બે દુ ચાર, આઠને ઉતારો એટલે બે નવા, શેષ શૂન્ય. બે પંચા દસ, શૂન્ય. ચાર દુ આઠ, બે વધ્યા. હવે હું આઠ ભાગ્યા ત્રણ કરું, ત્રણ દુ છ. હું સોળ ભાગ્યા પાંચ કરું, પાંચ તેરી પંદર. હું દસ ભાગ્યા ત્રણ કરું, ત્રણ તેરી નવ. જુઓ, મેં બીજું કંઈ જ કર્યું નથી, મેં ભાગાકાર આપણે જે શીખ્યા એ કર્યા છે. પણ તમે જુઓ, અહીંયા તમારી શેષ ઝીરો આવી, અહીંયા પણ ઝીરો આવી, પણ અહીંયા પહેલા જ તબક્કે ઝીરો આવી ગઈ. અહીંયા એક સ્ટેપ નીચે ગયા પછી અંતે તો શેષ શૂન્ય જ આવી, અહીંયા પણ શૂન્ય આવી, અહીંયા શેષ શૂન્ય નથી, શેષ બે આવી. એવી જ રીતે અહીંયા બે આવી, અહીંયા એક આવી, અને અહીંયા એક આવી. તો જ્યારે કોઈ પણ સંખ્યાનો ભાગાકાર કરીએ તો આપણે એના શેષ વિશે વિચારીએ અને નક્કી કરીએ કે શેષ શૂન્ય આવે છે કે શૂન્ય નથી આવતી. એ બેના આધારે આપણે આવી સંખ્યાઓ વિશે કંઈક કહી શકીએ કે જો શેષ શૂન્ય આવે તો એ બધા શાંત દશાંશ કહેવાય. કેવા કહેવાય, કઈ રીતે દશાંશ સ્વરૂપ થાય એ પણ આપણે શીખવાના છીએ. અને જો શેષ ક્યારે શૂન્ય ન થાય તો તેને અનંત આવૃત કહેવાય. આ બંને વસ્તુઓ તમારે બરાબર મગજમાં રાખવી પડશે. અહીંયા આ સાત દશાંશ સ્વરૂપ બતાવશે, અહીંયા નહીં બતાવે, અહીંયા નહીં બતાવે, નહીં બતાવે, નહીં બતાવે. એટલે કે ભાગાકારની જે ક્રિયા તમે ચોથા પાંચમા ધોરણથી કરતા આવ્યા છો એમાંય તમે ભાજક, ભાજ્ય, ભાગફળને શેષ વિશે વાત કરતા હતા, એ જ વસ્તુને આપણે આગળ લઈ ગયા છીએ. કશું નવું નથી વિચાર્યું, માત્ર આપણે નવું શું વિચાર્યું કે શેષ શું આવે છે, શેષનું સ્વરૂપ કયું છે એને ધ્યાનમાં રાખીને આપણે જો ઝીરો શેષ હોય પછી એ પહેલા તબક્કે આવી જાય કે ત્રીજા ઉદાહરણ પ્રમાણે બીજા તબક્કે કે ત્રીજા ગમે ત્યાં, પણ શેષ જો શૂન્ય થઈ જતી હોય તે બધા શાંત દશાંશ કહેવાય. અને જો શેષ ક્યારેય પણ શૂન્ય ન થાય, ગમે એટલું સાદરૂપ આપ્યા કરો, તો એ અનંત આવૃત થાય. તો એટલે લગીન તમે આજે બરાબર સમજજો, મેં જે કંઈ સમજાવતી વખતે દાખલા ગણ્યા એ પણ ગણજો. આજે શરૂઆતમાં જે દાખલા ગણ્યા એ ચોપડીના જ છે, એટલે આપણે સ્વાધ્યાયનો પણ ટચ કરી લીધો. અને નેક્સ્ટ ટાઈમ આપણે આ શાંત દશાંશ અને અનંત આવૃત દશાંશ વિશે આગળ વિચારીશું. થેન્ક યુ વેરી મચ.